प्रागजी भक्तमेव मनघम् ब्रह्मस्वरूपं मुदा वन्दे यज्ञपुरुषदास चरणम् श्रीयोगिराजं तथा वन्दे श्रीप्रमुखं महन्तगुणिनम् मोक्षाय भक्त्या सदा માનો મળી છે મોટી વાત, હાથ આવી તેમાં હાર જોરે. આના ઉપર જવાનું છે, આ પ્રાપ્તિની વાત વિચારવી. સત્સંગ પર ઢાળો જો, આ બધું બંધારણ જો, કોઈ રહેણી કહેણી જો, એક શુદ્ધ બુદ્ધિથી જરા ઠરીને વિચાર કરો તો ચોખ્ખું લાગે છે. પ્રાપ્તિ દેખાય આપણને, કંઈ અધરતા નથી આ બધી વાત. બુદ્ધિશાળીનો ખ્યાલ તો આવે, જે સ્વયં બાપા ભેગા આપણે રહીએ છીએ, આપણો અનુભવ થાય છે, એમને આપણે કેટલો જમીન આસમાનનો અંતર પડે છે. પ્રાપ્તિને સમજવા માટે, અનુભવવા માટે કેવળ વિશ્વાસ. વિશ્વાસ બીજા કોઈ સાધને કામમાં ના આવે. તો 1000 સાધન ઊભા કરો ને, આ પુરુષ ના સમજાય. નિષ્ઠાની વાત કેવી છે? વિશ્વાસ. મહારાજ કહ્યું સારંગપુરના 9માં કે અતિશય દ્રઢ વિશ્વાસ, અતિશય દ્રઢ શ્રદ્ધા, તો છતી દેહે બ્રહ્મરૂપ થઈ જાય. કરોડો અબજો જન્મ લીધા, ઇન્ફિનાઇટ જન્મ લીધા આપણે, પણ આવો અવસર શ્રીજી મહારાજ મળ્યા હોય, એમના સંતો મળ્યા હોય, એવો અવસર ક્યારે મળ્યો નથી. તો ભગવાન સીધા અક્ષરધામમાંથી ડાયરેક્ટ અહીંયા આવ્યા, વચ્ચે કોઈ જગ્યા સ્ટોપેજ નહીં, કોઈ સ્ટેશન કર્યું નથી, સીધા આપણી પાસે આવી ગયા. આપણા જ છે, પણ મને મળ્યા છે. બાપા કહેતા, મુખો મુખો થઈ ઓળખાણ, કોઈ વાતને ન રહી તાણ, આ બ્રહ્માંડમાં આપણા તુલ્ય, ભાગ્યશાળી માનો યદ ભૂલ. તો જો આપણે આવો મહિમા હોય ને, તો ભવ આનંદ આનંદ રહે. આ એક જ વસ્તુ યાદ રહે ને, તમે કેફના ગાળા ને જબરજસ્ત કેફ વર્તે મસ્ત રહો. Then you will always experience Anand, Anand, Anand. This is Prapti. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય,
સુરત અક્ષરધામ મહોત્સવની જય. અક્ષર બ્રહ્મ ગુણાતીત સત્રના સપ્તમ દિને આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સૌને જય સ્વામિનારાયણ. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે નૂતન વર્ષના આશીર્વાદ પાઠવતો એક અદ્ભુત પત્ર આપણને સૌને ભેટ આપ્યો છે, જેમાં તેમણે પ્રાપ્તિને પ્રતીતિમાં પરિવર્તિત કરવાની આવશ્યકતા અને તેના ઉપાય તરીકે રોજ ખટકો રાખી નિયમિતપણે પ્રાપ્તિનો વિચાર કરવાની આજ્ઞા આપણને સૌને કરી છે. તેમની આ આજ્ઞાનું યથાર્થ પાલન કરવા માટે તેમણે જ પ્રેરેલા આ અક્ષર બ્રહ્મ ગુણાતીત સત્રમાં આપણે પ્રાપ્તિનો વિચાર કરવાના વિવિધ દૃષ્ટિકોણને સમજી રહ્યા છીએ. ગઈકાલે આપણે ભગવાન અને સંતના દિવ્ય પ્રભાવ દ્વારા તેમની સચ્ચાઈમાં પ્રતીતિ લાવી તેમના સ્વરૂપને અને આપણા મહદ ભાગ્યને સમજવાનો પ્રયાસ કર્યો. આજે આપણે એક અલગ દૃષ્ટિકોણથી તેમની આ સચ્ચાઈને સમજવાનો પ્રયત્ન કરીશું. ભગવાન સ્વામિનારાયણે પ્રબોધેલ, શાસ્ત્રીજી મહારાજે મૂર્તિમાન કરેલ અને ગુણાતીત ગુરુ પરંપરાએ અસીમ પરિશ્રમ દ્વારા પ્રવર્તાવેલ આ અક્ષર પુરુષોત્તમ દર્શન એક સત્ય સનાતન વૈદિક સિદ્ધાંત છે. આ સિદ્ધાંત આપણા વૈદિક વાંગ્મયમાં અને સનાતન શાસ્ત્રોમાં કેવી રીતે સમાહિત છે અને આજે વિશ્વવ્યાપી વિદ્વદ વર્ગ દ્વારા કેવી રીતે સમર્થિત છે તેને આપણે એક પ્રશ્નોત્તરી દ્વારા જાણીશું. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની આજ્ઞાથી પરબ્રહ્મ સ્વામિનારાયણ પ્રબોધિત અક્ષર પુરુષોત્તમ દર્શનને પ્રસ્થાનત્રયી ભાષ્યની રચના દ્વારા શાસ્ત્રીય શૈલીમાં પ્રસ્તુત કરનાર મહામહોપાધ્યાય પૂજ્ય ભદ્રેશદાસ સ્વામીજી આજે આપણી સાથે છે. તેમણે શાસ્ત્રીય ગ્રંથોનો તલસ્પર્શી અભ્યાસ કર્યો છે. ષડ દર્શનમાં આચાર્ય પદવી પ્રાપ્ત કરી છે. ભાષ્યની રચના કરી દેશ વિદેશના વિવિધ ક્ષેત્રોના અનેક વિદ્વાનોને મળ્યા છે અને તેમની સાથે શાસ્ત્રીય સંગોષ્ઠી સાધી છે. આવો તેમના જ અનુભવો દ્વારા આપણે તેમની પાસેથી અક્ષર પુરુષોત્તમ દર્શનની શાસ્ત્રીયતાને જાણવાનો પ્રયત્ન કરીએ. જય સ્વામી. જય સ્વામિનારાયણ. સ્વામી, આપે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની આજ્ઞાથી સાંપ્રદાયિક ગ્રંથોનો અભ્યાસ કર્યો અને તેમની જ આજ્ઞાથી શાસ્ત્રીય ગ્રંથોનો સનાતન દર્શનોનો પણ અભ્યાસ કર્યો. તો આપની આ અભ્યાસ યાત્રામાં આપને અક્ષર પુરુષોત્તમ દર્શન વિશે શું વિશેષ અનુભવ થયો તે આપ અમને જણાવો. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની આજ્ઞાથી અને એમની કૃપાથી મને મારા જીવનની અંદર સાંપ્રદાયિક શાસ્ત્રોનો અને વૈદિક સનાતન ધર્મના શાસ્ત્રોનો અભ્યાસ કરવાનો અવસર મળ્યો. અને આપ ખાસ કરીને જે અક્ષર પુરુષોત્તમ દર્શન અંગે અનુભવ પૂછો છો, તો એક અનુભવ તો બહુ સ્પષ્ટ થયો છે કે આ શાસ્ત્રોના અધ્યયનથી સચ્ચાઈને એટલે કે સત્યને બહુ જ નજીકથી જોવાનો અવસર મળ્યો. પ્રમુખ સ્વામી મહારાજે અભ્યાસની અંદર પ્રેરણા કરી અને આપણે સૌ જાણીએ છીએ કે એમણે સારંગપુરની અંદર એક તાલીમ કેન્દ્રની સ્થાપના પણ કરી છે. ખાસ કરીને સંતો માટેનું એક પ્રશિક્ષણ કેન્દ્ર છે અને એની અંદર આ બધા શાસ્ત્રોનો અભ્યાસ કરાવવામાં આવે છે. મને પ્રશિક્ષણ કેન્દ્રમાં લાભ મળ્યો અને એ વખતે વચનામૃતનો ખૂબ ઊંડાણથી અભ્યાસ કરવાનો અવસર મળ્યો. અક્ષર પુરુષોત્તમ દર્શનના પરિપ્રેક્ષ્યની અંદર વચનામૃતના અનુભવની હું વાત કરું તો એક આમ જેને કહે કે આંખે ઉડીને વળગે એવો અનુભવ છે. સત્યતાનો, સચ્ચાઈનો અનુભવ. જેમ કે આપણે જોઈએ સ્વામિનારાયણ ભગવાનના વચનામૃતો, એમના મૂળ શબ્દો, એની અંદર જ્યાં જ્યાં એમણે અગત્યના સિદ્ધાંતો કયા છે, લગભગ દરેક જગ્યા ઉપર એમણે અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંતની વાત કરી છે. જેમ કે હું કેટલાક દાખલા આપને આપું. પ્રથમનું 11મું વચનામૃત છે, એમાં એકાંતિક ભક્તની વ્યાખ્યા છે કે જે પોતાને બ્રહ્મરૂપ માનીને ભગવાનની ભક્તિ કરતો હોય એને એકાંતિક ભક્ત કહીએ. ભગવાનની ભક્તિ કરવી
અનન્ય ભાવે કરવી એ તો સિદ્ધાંત છે, પણ મહારાજે એક શબ્દ વધારે મૂક્યો, જે બ્રહ્મરૂપ થઈને ભગવાનની ભક્તિ કરે. એ બ્રહ્મરૂપ થવાની વાત એટલે અક્ષરરૂપ થવાની વાત છે. પણ અનુભવની જ્યારે આપ વાત પૂછો છો તો આ એક સચ્ચાઈ, આપણને આ સિદ્ધાંત સમજાયો છે આપણા ગુરુજનોની કૃપાથી. પણ આપણા ગુરુજનોમાં સચ્ચાઈ હતી તો એમને મૂળ વચનો આપણને દર્શાવ્યા, આપણને સમજાવ્યા, એના આધારે વાત કરી. આપણા ગુરુજનોમાં સચ્ચાઈ હતી તો આપણે એક સાચી રીતે શાસ્ત્રને સમજી શક્યા. સ્વામી, આપણે વાત કરી કે વચનામૃતમાં આપને અક્ષર પુરુષોત્તમ દર્શન એ સિદ્ધાંતો દેખાયા, અને વચનામૃતના અભ્યાસથી આપને બીજો વિશેષ શું લાભ થયો? વચનામૃતના અભ્યાસથી બીજો વિશેષ લાભ એ થયો કે શાસ્ત્રો સમજવામાં ખૂબ સરળતા થઈ ગઈ. વચનામૃત ગ્રંથની અંદર ગીતાના શ્લોકોના અર્થો છે, વિશિષ્ટ અર્થો, સ્વામિનારાયણ ભગવાને કરેલા મૌલિક અર્થો છે. વચનામૃતની અંદર ઉપનિષદના મંત્રોના અર્થો છે, બ્રહ્મસૂત્રના અર્થો પણ સ્પષ્ટ થયા છે. એટલે વચનામૃત એક દૃષ્ટિકોણ આપે છે, એક દાર્શનિક વિશિષ્ટ મૌલિક દૃષ્ટિકોણ આપે છે. એટલે બહુ મોટો લાભ તો એ થયો કે વચનામૃતને સારી રીતે સમજવાથી શાસ્ત્રો સારી રીતે સમજાયા, અને એ શાસ્ત્રોના અર્થઘટન જેને કહીએ ને કે કોઈ પણ પ્રકારની ક્લિષ્ટતા વગર. આમ ઘણી વખત કેવું હોય છે કે શબ્દોના અર્થઘટનમાં ખેંચાતાણી કરવી પડે, પણ એવી કોઈ પરિસ્થિતિ આવી નથી. એવું કોઈ આમ કે આને એક પ્રકારનું વિદ્વત કર્મ કહેવાય, ખેંચાતાણી. એટલે કે આપણે કહીએ ને કે ગમે તેમ કરીને અર્થને બેસાડવાની વાત, એવું નથી બન્યું. એક રમત બાળકોના રમતની આધારે આ વાત સમજાવું છું. નાના બાળકો માટે એક નાની રમત આવે છે, એક ચિત્ર દોરવામાં આવે, અને એ ચિત્રની અંદર ઘણું બધું હોય, અને એની અંદર એક ઘોડાનું મોઢું પણ હોય, પણ એ સ્પષ્ટ રીતે દેખાતું ના હોય. એટલે એ ચિત્ર મૂકીને બાળકોને સમજાવવામાં આવે. એ લોકોની એક પરીક્ષા હોય છે કે નીચે લખ્યું હોય કે આ ચિત્રમાંથી ઘોડો શોધો. એટલે હવે એ ઘોડો શોધવો એટલે એ વસ્તુને બહાર કાઢવાની હોય જ, પણ એને બહાર કાઢવાની હોય. અને બાળક માટે એક જેને કહે ને કે એક પડકાર છે. તો એ બાળક મથે એની અંદર, અને પછી એને એક ઘોડો દેખાય, અને પછી એક વખત એને ઘોડો દેખાય પછી એને ઘોડો જ દેખાય. એમ સ્વામિનારાયણ ભગવાને વચનામૃતની અંદર આ સિદ્ધાંત સમજાવ્યો. મહારાજે એમ પણ કહ્યું વચનામૃતમાં કે વેદ, શાસ્ત્ર, ષડદર્શન, પુરાણ ઇત્યાદિકમાં જે વાત છે એનો સાર કાઢીને અમે આ વાત કરીએ છીએ. તો વચનામૃત શાસ્ત્રે એ કામ કર્યું છે કે શાસ્ત્રોની અંદર જે સિદ્ધાંત છે, દાર્શનિક સિદ્ધાંત, અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત, એટલો સ્પષ્ટ દર્શાવ્યો કે એ જેમ બાળકને કોઈ માતા પિતા બતાવી દે કે જો આ ઘોડો અહીંયા છે, એ જેટલું સરળ બની જાય એટલું સરળ થઈ ગયું. એટલે આ કેટલી સચ્ચાઈની વાત છે, કેટલી પરમ પવિત્રતાની આ વાત છે, એ અનુભવ વિશેષ થયો. સ્વામી, આપે જે વાત કરી તે પ્રમાણે સાંપ્રદાયિક ગ્રંથોનો અભ્યાસ થયો, શાસ્ત્રીય ગ્રંથોનો અભ્યાસ થયો, અને પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની આજ્ઞાથી ભાષ્યો પણ રચાઈ ગયા, અને તેમની જ ઉપસ્થિતિમાં તેમને જ ભાષ્યો અર્પણ પણ થઈ ગયા. અને એને કારણે આખા વિદ્વત જગતમાં અક્ષર પુરુષોત્તમ દર્શનનો એક પરિચય બધાને પ્રાપ્ત થયો. તો જે વિદ્વાનોને આ પરિચય પ્રાપ્ત થયો, આપ જ્યારે વિદ્વાનોને મળતા તો આપનો અનુભવ વિદ્વાનો સાથે કેવો રહેતો, તેની આપ થોડી વાત કરો. આની પાછળ પણ એક ઇતિહાસ છે. પ્રમુખ સ્વામી મહારાજે જ્યારે ભાષ્યો લખવાની આજ્ઞા કરી અને એ લખાણ પણ થઈ ગયું, પછી એમણે એક બહુ સરસ વાત કરી હતી કે જો આપણે આ ભાષ્યો લખ્યા, શાસ્ત્રો લખ્યા, પરંતુ આ શાસ્ત્રોને, આ ભાષ્યોને ભારતના શ્રેષ્ઠ વિદ્વાનો સમક્ષ રજૂ કરવું, અને એમણે
આ શાસ્ત્રોમાં જે લખ્યું છે અને સ્વામિનારાયણ ભગવાને જે સમજાવ્યું છે વચનામૃતમાં, એ સ્પષ્ટ રીતે એમની સામે પ્રસ્તુત કરવું અને એમનો અભિપ્રાય સમજવો. પ્રમુખ સ્વામી મહારાજને એમ કહેવું હતું કે આપણે લખી નાખ્યું એટલે બધું બરાબર છે એમ ન સમજવું, પણ આપણે એક દાર્શનિક વસ્તુ લખી છે તો એ દાર્શનિક ક્ષેત્રની વ્યક્તિઓ એને જુએ અને એનું મૂલ્યાંકન કરે. મૂલ્યાંકન બહુ અગત્યનું છે. એટલે સ્વામી કે બધા જુએ અને એ અંગે પોતાનો અભિપ્રાય જણાવે. આ વાત જ્યારે પ્રમુખ સ્વામી મહારાજે કરી તો મને જરા સંકોચ હતો, કારણ કે વિદ્વત્તાની દ્રષ્ટિએ વિશ્વના મહાન વિદ્વાનો સામે આપણે એક વાતો કરવી અને વિમર્શ કરવો એટલી યોગ્યતા મને પોતાને એટલી નહોતી લાગતી કે હું આ કરી શકીશ. એટલે મેં સ્વામીશ્રીને થોડીક શંકા રજૂ કરી તો પ્રમુખ સ્વામી મહારાજ સ્મિત કરતા હતા, પણ સ્વામીજીએ કેટલાક પ્રશ્નો પૂછીને મને આ વાત સમજાવી. 2-3 નાના પ્રશ્નો હતા એમના. સ્વામીએ પહેલો જ પ્રશ્ન મને એ વાત પૂછી કે તારે કોઈ ખોટી વાત કરવાની છે? મેં કીધું ના બાપા, તો શું કામ ડરો છો? સ્વામી બીજી વાત પૂછી કે તારે તારી પોતાની વાત કરવાની છે? ના બાપા, તો કે શું કામ ડરો છો? પછી સ્વામીએ વાત કરી કે શાસ્ત્રીજી મહારાજે આ સિદ્ધાંત સમજાવ્યો છે અને એ ક્યારે ખોટું બોલ્યા નથી ને એમના વાક્યો પણ છે કે પૃથ્વી છે અસત્યનો ભાર ન ખમે, એમ કરીને એને પરમ સિદ્ધાંત પરમ સત્ય સમજાવવા માટે પોતે ન્યોછાવર થયા છે. તો શાસ્ત્રીજી મહારાજનો મહિમા બાપાએ મને સમજાવ્યો. બીજું, સ્વામિનારાયણ ભગવાને આપણને સાચી વાત સમજાવી છે એમના ઉપદેશોમાં, એમના જીવન ચરિત્રોની અંદર, અને એ વાત એકદમ પાકી થઈ છે આપણને. તો સ્વામી આ બધું મને પ્રશ્ન પૂછીને એમને પછી વાત પણ કરી, પણ પછી એક વરદાન પણ એમને મને આપ્યું. સ્વામી કે સ્વામિનારાયણ ભગવાનની તું વાત કરીશ, સ્વામિનારાયણ ભગવાને આપેલા અક્ષર પુરુષોત્તમ દર્શનની વાત કરીશ, અને શાસ્ત્રીજી મહારાજે સ્થાપેલા સિદ્ધાંત છે, મૂર્તિમાન કરેલા સિદ્ધાંતની તું વાત કરીશ તો તને કોઈ ના નહીં પાડે. અને આજ સુધી લગભગ આજના દિવસ સુધી ગણીએ તો 500થી વધારે વિશ્વના વિદ્વાનો સાથે મળવાનો અવસર મળ્યો છે અને ચર્ચાઓ થઈ છે અક્ષર પુરુષોત્તમ દર્શન વિષયક. પણ પ્રમુખ સ્વામી મહારાજનું એ વરદાન કે તને કોઈ ના નહીં પાડે, એ અનુભવ હજુ ચાલે છે. આવી જ એક વાત મહંત સ્વામી મહારાજે પણ કરી હતી. એમણે આશીર્વાદ આપતા એવી વાત કરી હતી કે જાઓ, તમારા માટે દરવાજા ખુલ્લા છે. અને જ્યારે વિદ્વાનોને મળવા જઈએ છીએ ત્યારે ખરેખર એનો અનુભવ થાય છે. એટલે વિદ્વાનો સાથેનો પહેલો અનુભવ તો એવો રહ્યો કે પ્રમુખ સ્વામી મહારાજનું વરદાન એ દિવસે ને દિવસે અનુભવાતું જાય છે. બીજી વાત છે કે વિદ્વાનો સાથે વિમર્શ કરતા જઈએ છીએ એમ હવે આ સિદ્ધાંતમાં દ્રઢતા વધતી જાય છે. એનું કારણ શું છે કે આપણે પોતાના વિચારથી પહેલા સમજતા હતા. તાત્વિક સિદ્ધાંતને વચનામૃતના આધારે, અન્ય શાસ્ત્રોના આધારે આપણે સમજ્યા હોઈએ અને કોઈ વિદ્વાન પાસે રજૂ કરીએ અને એ વિદ્વાનના મુખ ઉપર જ્યારે પ્રસન્નતા જોઈએ તો હકીકતમાં આપણી દ્રઢતા વધે છે અને આપણો વિશ્વાસ વધે છે. એ વસ્તુની અંદર એની સત્યતામાં આપણો વિશ્વાસ વધે છે. એટલે બીજો અનુભવ આ થયો. આપે પંડિતો સાથેના આપના અનુભવની વાત કરી, પણ એક જિજ્ઞાસા અમને થાય છે કે આપ જ્યારે પંડિતોને મળતા, એમની સાથે વિમર્શ કરતા, તે વિમર્શમાં કેવી ચર્ચાઓ થતી એનો થોડો અમને ચિતાર આપ આપી શકો કે શું વાતો થતી, આપ શું વાત કરતા હતા, એમને શું અનુભવ થતો હતો, એ શું વાત કરતા હતા? ખાસ અક્ષર પુરુષોત્તમ દર્શન અંગે વિદ્વાનો સાથે ચર્ચા જ્યારે થાય તો એ વિમર્શનું પહેલું પાસું એ છે કે પ્રમાણસર કોઈ પણ વસ્તુને પ્રસ્તુત કરવામાં આવે. અક્ષર પુરુષોત્તમ દર્શન એક વૈદિક સનાતન દર્શન છે એ જ્યારે વાત કરીએ છીએ તો પહેલાં એની વૈદિકતા કઈ રીતે પ્રમાણભૂત થાય છે એ અંગે ચર્ચા અમારી થતી હોય છે.
પરંતુ જ્યારે પણ વિદ્વાનો સાથે ચર્ચા કરવાની થાય તો આરંભ સ્વામિનારાયણ ભગવાનના વચનામૃતોથી થાય છે. એટલે સ્વામિનારાયણ ભગવાને આપેલો આ વિચાર છે, મૌલિક વિચાર છે, એ વિદ્વાનને સ્પષ્ટ થાય પહેલા. ત્યાર પછી એ જ સિદ્ધાંત શાસ્ત્રોમાં કેવી રીતે છે એની ચર્ચા થાય. જેમ કે હું ભગવદ્ ગીતાનો દાખલો આપું છું. સ્વામિનારાયણ ભગવાને લોયાના 7મા વચનામૃતમાં બ્રહ્મભૂત પ્રસન્નાત્મા એ ગીતાનો શ્લોક કયો, પણ બ્રહ્મભૂત શબ્દનો અર્થ એમણે કર્યો કે જે બ્રહ્મરૂપ થાય છે એને જ ભગવાનની ભક્તિનો અધિકાર છે. હવે આ એક ચર્ચા છે, એક વિમર્શનો વિષય બને છે કે બ્રહ્મરૂપ થવું એટલે શું. તો ભગવદ્ ગીતાના આધારે જ આ વાત સમજાવવામાં આવે. આ શ્રીમદ ભગવદ્ ગીતાના 8મા અધ્યાયમાં 1લા શ્લોકમાં અર્જુનની જિજ્ઞાસા છે, કિમ તત બ્રહ્મ, તે બ્રહ્મ શું છે આ અર્જુને પૂછ્યું. કેમ અર્જુને પૂછ્યું? એનું પણ કારણ છે કે આની પહેલા બ્રહ્મ શબ્દનો પ્રયોગ કરીને ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને અધ્યાત્મ વિદ્યા સમજાવી છે. આમ જુઓ તો 7મા શ્લોકના અંતમાં અને લગભગ ઉપાંત્ય શ્લોક છે એની અંદર ભગવાન શ્રી કૃષ્ણ એમ કહે છે કે જરા મરણ મોક્ષાય મામ આશ્રિત્ય યતંતીએ તે બ્રહ્મ તદ વિદુહુ. પણ એવું નથી કે 7મા અધ્યાયના અંતમાં શ્રી કૃષ્ણ ભગવાને બ્રહ્મ શબ્દનો પ્રયોગ કર્યો હોય પહેલી વાર અને અર્જુને તરત પૂછ્યું હોય. બ્રહ્મ શબ્દનો પ્રયોગ તો ભગવદ્ ગીતાની અંદર આ લગભગ ગીતાના 2જા અધ્યાયથી લઈને સળંગ ચાલ્યો આવે છે. અને એની અંદર 2જા અધ્યાયના અંતમાં એટલે કે 72મા શ્લોકમાં એશા બ્રાહ્મી સ્થિતિ પાર્થ એમ કરીને પ્રથમ વખત બ્રહ્મ શબ્દનો પ્રયોગ થયો છે. 3જા અધ્યાયના 15મા શ્લોકમાં પણ તસ્માત સર્વગતમ બ્રહ્મ એમ કરીને બ્રહ્મ શબ્દનો પ્રયોગ છે. 4થા અધ્યાયના 24મા શ્લોકમાં એક જ શ્લોકની અંદર 6 વખત બ્રહ્મ શબ્દનો પ્રયોગ છે. બ્રહ્માર્પણમ, બ્રહ્મહવિઃ, બ્રહ્માગ્નો, બ્રહ્મણાહુતમ, બ્રહ્મેવ તેન ગંતવ્યમ, બ્રહ્મકર્મ સમાધિના. આ 4થા અધ્યાયના 34મા શ્લોકમાં. 5મા અધ્યાયની અંદર આપણે જોઈએ તો 21મો શ્લોક છે. ભગવાન શ્રી કૃષ્ણ ત્યાં કહે છે સ બ્રહ્મ યોગ યુક્તાત્મા સુખમ અક્ષયમ અશ્નુતે. 6થા અધ્યાયની અંદર તમે જોશો તો યોગનું વર્ણન છે, ત્યાં યોગીનું વર્ણન છે. એ યોગી છે બ્રહ્મ સંસ્પર્શમ અત્યંતમ સુખમ અશ્નુતે. જે યોગી છે બ્રહ્મના સ્પર્શવાળું અલૌકિક અત્યંત સુખ પ્રાપ્ત કરે છે. અને 7મા અધ્યાયમાં ફરી બ્રહ્મ શબ્દ પ્રયોગ થયો. અર્જુને પ્રશ્ન પૂછ્યો 8મા અધ્યાયના 1લા શ્લોકમાં, તત બ્રહ્મ કિમ. તો એ બ્રહ્મ શબ્દથી તમે કહેવા શું માગો છો? કયા તત્વની વાત કરવા માગો છો? તો ભગવાન કૃષ્ણએ 3જા શ્લોકમાં એનો ઉત્તર આપ્યો છે, અક્ષરમ બ્રહ્મ. જે અક્ષર છે એ જ બ્રહ્મ છે. હવે જુઓ, બ્રહ્મ શબ્દના પર્યાય તરીકે અક્ષર શબ્દ આવ્યો. એ અક્ષર કેવું છે એ ભગવાન શ્રી કૃષ્ણ ત્યાં જ 11મા શ્લોકમાં વર્ણવે છે. યદક્ષરમ વેદ વિદો વદંતી વિશંતિ યદ્યતયો વીતરાગાહ યદિચ્છન્તો બ્રહ્મચર્યમ ચરંતી તત્તે પદમ સંગ્રહેણ પ્રવક્ષ્યે. જે અક્ષરનો મહિમા વેદના જાણકારો પણ ગાય છે અને જે અક્ષરમાં પ્રવેશ કરે છે, મુક્તો પ્રવેશ કરે છે, કેવા? વિશંતિ યદ્યતયો વીતરાગાહ. જેની વાસના નષ્ટ થઈ ગઈ છે એવા મુક્તાત્માઓ વિશંતિ એટલે પ્રવિશંતિ, જેમાં પ્રવેશ કરે છે. જેને પામવા માટે લોકો બ્રહ્મચર્યનું પાલન કરે છે. એવું એક પદમ, એવું એક સ્થાનમ, એવી એક જગ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અર્જુન એની હું તને વાત કરું છું. એટલે જે બ્રહ્મ છે એ અક્ષર છે, અક્ષરનો આવો મહિમા છે. અને પછી 21મા શ્લોકમાં સ્પષ્ટ કર્યું કે ભગવાનને રહેવાનું ધામ છે. અવ્યક્તો અક્ષર ઇત્યુક્ત તમ આહુઃ પરમામ ગતિમ યમ પ્રાપ્ય ન નિવર્તન્તે તદ ધામ પરમ મમ. જે અક્ષર છે એ એક પરમ ગતિ છે. એને પામેલો કોઈ પાછો પડતો નથી. જે નિષ્કુળાનંદ સ્વામી આ જ વાતને મૂકી. જેહ ધામને પામીને પ્રાણી, જેહ ધામને પામીને પ્રાણી, પાછું પડવાનું નથી રે. સર્વોપર્ય છે સુખની ખાણી, કેવું કહીએ તેને કથી રે.
અને મહારાજે આપેલા દ્રષ્ટિકોણના આધારે કે જે ધામને પામીને પ્રાણી પાછું પડવાનું નથી રે, આ ભગવદ્ ગીતા જે વાત કરે છે એ વાત મૂકે છે ત્યાં. આ 8મા અધ્યાયની અંદર વાત આવી. હવે એ જે અક્ષર શબ્દ છે એનાથી પણ પર એક તત્વ છે, એ ગીતાના 15મા અધ્યાયથી ખબર પડે છે. ગીતાના 15મા અધ્યાયના 3 શ્લોકો બહુ અગત્યના શ્લોકો છે, જેમાં ભગવાનને પુરુષોત્તમ કેમ કહે છે એ ભગવાન શ્રી કૃષ્ણએ સમજાવ્યું છે. તેમાં પુરુષોત્તમ, પુરુષ અને ઉત્તમ 2 શબ્દો છે. તેમાં પુરુષ શબ્દથી શું સમજવું, એનાથી ઉત્તમ એટલે કે શ્રેષ્ઠ, એનાથી પર, એ ભગવાન કઈ રીતે છે એ વાત ત્યાં 3 શ્લોકોમાં છે. 15મા અધ્યાયના 3 શ્લોકો 16, 17 અને 18. શબ્દો એવા છે એના: દ્વાવિમૌ પુરુષૌ લોકે ક્ષરશ્ચ અક્ષરે એવ ચ, ક્ષર સર્વાણી ભૂતાની કૂટસ્થ અક્ષર ઉચ્યતે. કે પુરુષ શબ્દથી 2 તત્વોને સમજવા, ક્ષર અને અક્ષર. ક્ષર એટલે શું? સર્વાણી ભૂતાની, જેને ક્યારેય પણ માયાનો યોગ થયો, માયાનું બંધન થયું, એ બધા જ આત્માઓ ક્ષર શબ્દથી કહેવાય. ક્ષર સર્વાણી ભૂતાની. અને જેને ક્યારેય પણ માયાનું બંધન નથી, માયાથી પર છે, જેને કૂટસ્થ શબ્દથી કહ્યું, એ અક્ષર છે. કૂટસ્થ અક્ષર ઉચ્ચતે. પણ આ તો પુરુષ શબ્દના અર્થમાં આવ્યા. ભગવાનને આ બંનેથી અલગ પાડ્યા. ઉત્તમ પુરુષસ્ત્વન્ય પરમાત્મા ઇતિ ઉદાહૃત. ઉત્તમ પુરુષ એટલે આનાથી ઉપર જે છે, પર જે છે, શ્રેષ્ઠ છે, એ તો બીજો જ છે, જુદો જ છે. એટલે ક્ષર અક્ષરથી જુદો છે, એને પરમાત્મા કહેવામાં આવે છે. અને પછી વધારે સ્પષ્ટ કર્યું 18મા શ્લોકમાં કે યસ્માત ક્ષરમ અતિતોહમ અક્ષરાદપી ચોત્તમ અતોસ્મી લોકે વેદે ચ પ્રથિત પુરુષોત્તમ. ભગવાન ક્ષરથી પણ પર છે અને અક્ષરથી પણ પર છે, એટલે એમને પુરુષોત્તમ કહેવામાં આવે છે. તો ક્ષર અક્ષરથી પર, પુરુષોત્તમ. તો આ જે અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત છે એને ગીતાથી જ્યારે વાત કરીએ અને વિદ્વાનો આ વાતને જ્યારે સાંભળે છે અને એટલું સરસ અને સરળ આ બધી અર્થઘટન છે આ બધું, કે એ લોકોને ખૂબ આનંદ થાય છે. સ્વામી, આ આપે ગીતા શાસ્ત્રમાં અક્ષર પુરુષોત્તમ દર્શન કેવી રીતે છે અને આપ એને કેવી રીતે એની ચર્ચા વિદ્વાનો સાથે કરો છો એ વાત આપે કરી. એવી જ રીતે ઉપનિષદમાં પણ આ સિદ્ધાંત રહેલો છે. ઉપનિષદ પણ આ દર્શનને સમજાવે છે. તો એની ચર્ચા વિદ્વાનો સાથે કેવી રીતે થતી? પેલા ગીતાની થોડીક વાત કરી દઉં કે ગીતા અંગે જ્યારે અમારો વિમર્શ થતો તો એમાંથી તારણ એક એવું નીકળતું, સામૂહિક તારણ, જે વિદ્વાનોનો પણ અભિપ્રાય હોય અને આપણો પણ અભિપ્રાય હોય, કે જ્યારથી ગીતામાં ઉપદેશ આપવાનો આરંભ થયો છે, ભગવદ્ ગીતાનો 2જો અધ્યાય, ત્યારથી લઈને 18મા અધ્યાય સુધી એક પણ અધ્યાય એવો નથી કે જેમાં અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંતની વાત ન થઈ હોય. આ ચર્ચાના અંતે આ એક તારણ નીકળતું. ઉપનિષદની આપણે કેટલીક વાત કરીએ. જેમ કે મુંડક ઉપનિષદ છે. બ્રહ્મ વિદ્યા એ ઉપનિષદનો પ્રધાન પ્રતિપાદ્ય વિષય છે. શૌનક નામના શિષ્ય છે, અંગિરા નામના એમના ગુરુ પાસે જાય છે, વિધિવત શરણાગતિ લે છે અને એક જીવન વિશે પ્રશ્નો પૂછે છે. બ્રહ્મ વિદ્યા તે એક જીવનની વિદ્યા રૂપે ત્યાં આવે છે અને પ્રશ્ન એવો પૂછે છે, કસ્મિન્નું ભગવો વિજ્ઞાતે સર્વમિદમ વિજ્ઞાતમ ભવતી તે. કઈ એવી વિદ્યા છે જેને સમજવાથી બધી જ વિદ્યાઓનું જ્ઞાન થઈ જાય? અને અંગિરા ત્યાં ઉત્તરમાં કહે છે કે દ્વે વિદ્યા વેદિતવ્ય, 2 પ્રકારની વિદ્યા આપણે જાણવી જોઈએ. પરાચૈવ અપરાચ. એક પરા વિદ્યા એટલે કે શ્રેષ્ઠ છે અને એક અપરા એનાથી ન્યૂન છે. ગુણવત્તાના આધારે વિદ્યાના વિભાજન. અને પેલા અપરાનું વિવરણ કરે છે કે જેને કહીએ કે આપણે જીવન જીવવા માટે લૌકિક જ્ઞાનની પણ જરૂર પડે છે, એનું વિવરણ છે. અને અથપરા, હવે હું તને પરા વિદ્યાની વાત કરું છું. એમ અંગિરા પ્રતિજ્ઞા કરે છે. અથપરા યયા તદ અક્ષરમ અધિગમ્યતે. પરાવિદ્યાનો આરંભ અક્ષરમ અધિગમ્યતે, અક્ષરનો અધિગમ એટલે કે અક્ષરનું જ્ઞાન. અને જ્ઞાન ફક્ત માહિતી પૂરતું સીમિત નહીં, પણ એ અક્ષરનો અનુભવ એટલે કે અક્ષરરૂપ થવું. ત્યારથી પરાવિદ્યાને સમજવાનો એક આરંભ છે. અને પછી અક્ષરનો પણ મહિમા સમજાવે છે કે એ અક્ષર કેવું છે અને
એ અક્ષર ભગવાનની ઈચ્છાથી ઘણું બધું ઐશ્વર્ય પોતામાં સમાવે છે. નિત્ય ઈચ્છા ભગવાનની છે. ભગવાન સૃષ્ટિના કાર્યની અંદર પણ અક્ષરને જોડે છે, નિત્ય ઈચ્છાથી જોડે છે. આવી બધી વાતો અક્ષરનો મહિમા સમજાવ્યો છે. પણ જો હવે અક્ષરનું જ્ઞાન છે ને પરાવિદ્યાને સમજાવ પર એટલે શ્રેષ્ઠ, એક શ્રેષ્ઠ તત્વ તરીકે પરમાત્મા આવે છે. પણ પરમાત્માની શ્રેષ્ઠતા શું છે કે સર્વશ્રેષ્ઠ છે એમની શ્રેષ્ઠતા છે. અને શ્રેષ્ઠ કરતા પણ શ્રેષ્ઠ છે ને એમની શ્રેષ્ઠતા છે. એ પર કરતા પણ પર છે ને એમનું પરપણું છે. એ વાત મુંડક ઉપનિષદમાં કહી. પરમાત્માને સર્વોપરી છે સમજાવવા માટે અક્ષરનો મહિમા કયો અને આગળ જતા પરમાત્માનું વર્ણન કર્યું. તો એમ લખીએ પરમાત્મા કેવા છે? અક્ષરાત પરતઃ પરઃ. આવા અક્ષર કરતા, આવા શ્રેષ્ઠ અક્ષર કરતા પણ શ્રેષ્ઠ, આવા પર એવા અક્ષર કરતા પણ પર, ઉત્તમ એવા અક્ષર કરતા પણ ઉત્તમ એ પુરુષોત્તમ છે. તો આ આખી ઉપનિષદની ચર્ચાઓ અમે પંડિતો સાથે કરીએ, એક એક મંત્રોની. અને પંડિતોની પ્રકૃતિ કેવી છે કે એ પોતે જ આપણે વાત કરીએ પછી એ શાસ્ત્ર જુએ, આપણે વાત કરીએ પછી સ્વામિનારાયણ ભાષ્ય પણ જુએ, એમાં શું લખાયું છે, પૂર્વાપરના સંબંધો જુએ. અને એ જોયા પછી એમને પણ એટલી તો પ્રતીતિ થાય જ છે બધાને કે જેમ અન્ય દર્શનો વૈદિક સનાતન ધર્મના પ્રસિદ્ધ દર્શનો છે, એમ આ અક્ષર પુરુષોત્તમ દર્શન પણ સનાતન ધર્મની ધારાનું એક મૌલિક આગવું એક દર્શન છે. સ્વામી, આપણે મુંડક ઉપનિષદને આધારે આ વાત કરી અને આપણે પણ કીધું કે આવું અલગ અલગ ઉપનિષદમાં ઘણી બધી જગ્યાએ આ વાત આપને દેખાય. તો ઉદાહરણ રૂપે અન્ય ઉપનિષદોમાં પણ કેવા કેવા મંત્રો આ દર્શનને સમજાવે છે? કઠોપનિષદની અંદર યમ અને નચિકેતાનો સંવાદ છે. એના ઉત્તર રૂપે યમરાજાએ જે વાત કરી છે એમાં આત્મતત્વનું જ્ઞાન પણ આપ્યું છે, પરમાત્માની પણ વાત ત્યાં કરવામાં આવી છે. એ જ રીતે પરમાત્માના ધામનું પણ વર્ણન છે. અને એનું પણ વર્ણન કરતા યમરાજ કહે છે, સર્વે વેદાહ યત પદમ આમનંતી તપાંસી સર્વાણી ચ યદ વદંતી યદિચ્છંતો બ્રહ્મચર્યમ ચરંતી તત્તે પદમ સંગ્રહેણ બ્રવીમી. હમણાં જ આપણે ભગવદ્ ગીતાની વાત કરીએ એટલે આ વાત તરત સમજાશે. ભગવદ્ ગીતામાં જે વાત અક્ષર માટે કરી છે એ જ અક્ષરની વાત અહીંયા છે. અને કઠોપનિષદના આ જ મંત્રને ભગવાન શ્રી કૃષ્ણે 8મા અધ્યાયની અંદર 11મા શ્લોકમાં કેટલાક અક્ષરોના પરિવર્તનથી યાદ કરી છે. તો અક્ષરનો મહિમા યદક્ષરમ વેદવિદો વદંતી, જે ગીતાએ વાત કરી, તો કઠોપનિષદે કહ્યું સર્વે વેદાહ યત પદમામનંતી. આ અક્ષરનો મહિમા છે. ગીતાએ સ્પષ્ટ કર્યું કે ભગવાનને રહેવાનું ધામ છે. ને અહીંયા પણ એ વાત આવે છે, તત્તે પદમ સંગ્રહેણ બ્રવીમી. ઓમ ઇત્યેતત એતદ્દેવાક્ષરમ બ્રહ્મ એતદ્દેવાક્ષરમ પરમ એતદ્દેવાક્ષરમ જ્ઞાત્વા બ્રહ્મલોકે મહીયતે. આ બધા શબ્દો કઠોપનિષદની અંદર આવે છે. એટલે બહુ સ્પષ્ટ આપણને દેખાય છે કે અક્ષર જે છે એ પુરુષોત્તમને રહેવાનું ધામ છે. બીજું એક ઉપનિષદ જોઈએ તો પ્રશ્નોપનિષદ છે. 6 પ્રશ્નોથી બનેલું આ ઉપનિષદ છે. અને 6 મુમુક્ષુઓ છે, 6 શિષ્યો છે. અને 6 શિષ્યો પીપલાદ નામના ગુરુ પાસે જાય છે. અને દરેક શિષ્ય એક એક પ્રશ્ન પૂછે છે. અને પીપલાદે જે ઉત્તરો આપ્યા એ 6 પ્રશ્ન અને 6 ઉત્તરો એ મળીને પ્રશ્નોપનિષદ બને છે. અથર્વવેદનું આ ઉપનિષદ છે. એની અંદર 5મો પ્રશ્ન સત્યકામ નામના શિષ્ય પૂછે છે. એ પ્રશ્ન છે, ઓમકારનું આલંબન લઈને કોઈ વ્યક્તિ ધ્યાન ધરે તો એને કેવું ફળ મળે એ વિષયનો. એ વખતે પીપલાદ ઋષિએ એમને જે ઉત્તર આપ્યો છે એમાં ઓમકારનો અર્થ કર્યો છે. અને મંત્રના શબ્દો એવા છે, એતદ્વૈ સત્યકામ પરમ ચ અપરમ ચ બ્રહ્મ યદ ઓમકારઃ. સત્યકામ ઓમકારના 2 અર્થ છે, પરમ ચ અપરમ ચ બ્રહ્મ યદ ઓમકારઃ. એક પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ, જેનાથી પર કોઈ જ નથી. અને બીજું એ પરબ્રહ્મ જે પરમ બ્રહ્મ છે એનાથી ન્યૂન, એનાથી ભિન્ન, એનાથી ન્યૂન અપરમ બ્રહ્મ, જેને ભગવદ્ ગીતાએ અક્ષર બ્રહ્મ કહ્યું. સ્વામિનારાયણ ભગવાને વચનામૃતમાં જે બ્રહ્મ તત્વની વાત કરી, જે બ્રહ્મરૂપ થવાની આપણને વાત કરી, જે અક્ષરરૂપ થવાની વાત કરી, એ અપર બ્રહ્મ છે. તો પરમ ચ અપરમ ચ બ્રહ્મ યદ ઓમકારઃ. તો આવી રીતે ઉપનિષદોની અંદર
આ અદ્ભુત રીતે વાત આવે છે. જેવો ગીતાનો અનુભવ રહ્યો છે એવો જ ઉપનિષદોનો પણ અનુભવ છે. સ્વામિનારાયણ ભગવાને વચનામૃતમાં જે અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત સમજાવ્યો એ પ્રકારનો જે અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત છે એ 10 ઉપનિષદમાં દેખાય છે. એવું એક પણ ઉપનિષદ નથી કે જેની અંદર અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત ન હોય. અને સ્વાભાવિક છે, એવું તો અત્યંત સ્વાભાવિક છે. કારણ કે અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત એ બ્રહ્મ વિદ્યાનો પર્યાય છે. ઉપનિષદો તો બ્રહ્મ વિદ્યાનું નિરૂપણ કરે છે, એટલે કે અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંતનું નિરૂપણ કરે છે. એટલે આ આપણને ઉપનિષદોની અંદર અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત દેખાય છે. વિદ્વાનો સાથે પણ આની ચર્ચા થાય તો વિદ્વાનોને આનંદ હોય છે. સ્વામી, આપની સાથે આ જે ચર્ચા થઈ એનાથી મને ખ્યાલ આવ્યો કે શાસ્ત્રોનો ઊંડાણપૂર્વક અભ્યાસ હોય, શાસ્ત્રોને વ્યવસ્થિત સમજતા હોય એ બધાને આ દર્શન એક વિશેષ દર્શન તરીકે દેખાય છે. એવો અનુભવ પણ થાય છે કે આ દર્શન સનાતન શાસ્ત્રોમાં જે સિદ્ધાંતો છે એને એકદમ અનુરૂપ છે. પણ સ્વામી, ઘણા બધા લોકો છે જેને કદાચ આવો ઊંડાણપૂર્વક શાસ્ત્રનો અભ્યાસ કરવાની તક ના મળે અથવા બસ સંજોગો ના હોય કે એવો અભ્યાસ થઈ શકે. તો એવા જે હરિભક્તો હોય, ભાવિકો હોય, તો એમના માટે આ સિદ્ધાંતને એટલી જ ઊંડાણતાપૂર્વક સમજવું અને આ જ્ઞાન પ્રાપ્ત કરીને જે મુક્તિની પ્રતીતિ આવવી જોઈએ, જે આનંદનો અનુભવ થવો જોઈએ, તો એવા હરિભક્તો, ભાવિકો માટે કોઈ ઉપાય કે કોઈ વિકલ્પ ખરો? જો અહીંયા એક વસ્તુ સમજવાની જરૂર છે કે શાસ્ત્રના જાણકારો અને ભાવિક ભક્તો એમાં ન્યૂનાધિક ભાવ નથી. શાસ્ત્રોમાં જે લખ્યું છે એ જ ભારત દેશનો વાસી જીવે છે, એટલે એને સામાન્ય ન સમજવું. એ પણ જીવે જ છે. હા, શાસ્ત્રની અંદર શું વસ્તુ છે કે એ જે જીવે છે એનો મૂળ સ્ત્રોત છે. તો એને પણ જાણનારા લોકો હોય, જેને આપણે વિદ્વાન કહીએ છીએ, પણ એને જીવનારા લોકો છે એ સમાજ છે, એટલે ન્યૂનાધિક ભાવ ન સમજવો. પહેલી વાત એ છે. બીજું, ઘણીવાર કેવું બને કે તમે સત્યને જીવતા હો તો સત્યના તમને શ્લોકો આવડે એ જરૂરી નથી. પણ શ્લોકો આવડે એ ઉત્તમ વસ્તુ છે, પણ એ એનું લક્ષણ નથી. હા, સત્ય જીવે છે, અહિંસાને જીવે છે, બ્રહ્મચર્યને જીવે છે, ભગવાનના શ્રદ્ધાને જીવે છે, પ્રાર્થનાને જીવે છે, તો એ શાસ્ત્રને જ જીવે છે. પહેલી વાત તો એ આપણે સ્પષ્ટ કરી કે એ ન્યૂનાધિક ભાવ નથી. અને હકીકતની અંદર તો જે આવા ભક્ત સમુદાયની અંદર પ્રસિદ્ધ જે તત્વજ્ઞાન પડ્યું છે, જે જીવનની અંદર પડેલું તત્વજ્ઞાન છે, તમે એક વ્યક્તિને શાસ્ત્ર તરીકે જુઓ તો તમે એમાંથી પણ વાંચી શકો છો. તો આચરણ છે ને એ બહુ જ મોટી વસ્તુ છે. ભક્ત સમુદાયમાં એ આચરણ હોય છે, પણ એ આચરણને દ્રઢ કરવા માટે શાસ્ત્રોનું વાંચન જરૂરી છે. એને સમજવું જરૂરી છે, એને આત્મસાત કરવું જરૂરી છે. પણ આપણે બધાએ કરવું શું જોઈએ? આપણે બધાએ જ કરવાનું છે, એ શાસ્ત્રના જાણકાર હોય કે શાસ્ત્રને ન જાણતા હોય. આ બધી જ વસ્તુઓને સમજવા માટે, આત્મસાત કરવા માટે એમણે યોગ્ય ગુરુ પાસે જવું જોઈએ. એ ગુરુની શરણમાં રહેવું જોઈએ. એ ગુરુની આજ્ઞાનું પાલન કરવું જોઈએ. આ જ રસ્તો છે. અને આપણે યોગ્ય ગુરુના શરણે જઈએ અને એ આપણને ઉપદેશ આપે, આપણને માર્ગદર્શન આપે એમના મુખથી. અને આમાં કેવું હોય કે દુનિયાની અંદર જેમ નિરોગી થવા માટે પુસ્તકો પણ લખ્યા હોય, પણ એ પુસ્તકો વાંચીને આપણને ક્યારેક રોગ થાય તો આપણે કંઈ આપણા રોગથી છુટકારો ન મેળવી શકીએ. પુસ્તકોમાં છે જ, બધું જ છે. એમ છતાં આપણે ડૉક્ટર પાસે જઈએ છીએ. કેમ? એ ડૉક્ટર વ્યક્તિગત રીતે તમારે કઈ દવા લેવાની છે એની વાત કરશે. એવી રીતે શાસ્ત્રની અંદર બધી વાતો હોય છે, પણ આપણે ત્યાં વૈદિક સનાતન ધર્મનો સિદ્ધાંત છે, તદ વિજ્ઞાનાર્થમ સ ગુરુમેવા વિગચ્છેત. શાસ્ત્રએ જ ગુરુનો રસ્તો બતાવ્યો છે કે સાક્ષાત્કાર માટે ગુરુ પાસે જવું, આધ્યાત્મિક માર્ગદર્શન માટે ગુરુ પાસે જવું. તો આપણે યોગ્ય ગુરુ હશે તો શાસ્ત્રો સારી રીતે સમજાશે. અને ગુરુનું પોતાનું વર્તન છે. જેમ આજે આપણે પ્રમુખ સ્વામી મહારાજ અને મોહન સ્વામી મહારાજનો દાખલો લઈએ, તો આપણા માટે જે તત્વજ્ઞાન સરળતાથી સમજાય છે એનું કારણ શું કે એનું જીવંત ઉદાહરણ આપણા ગુરુ બને છે.
પ્રમુખ સ્વામી મહારાજનું જીવન આપણે જોયું તો એ તત્વજ્ઞાનનું ઉદાહરણ હતું. આજે આપણે મહંત સ્વામી મહારાજનું જીવન જોઈએ છીએ એ તાત્વિક સિદ્ધાંતનું મૂર્તિમાન સ્વરૂપ છે. મહંત સ્વામી મહારાજ એ ફક્ત માનવાકૃતિ નથી, એ સિદ્ધાંતાકૃતિ છે. આપણે જે સિદ્ધાંતોને શાસ્ત્રોમાં ભણીએ છીએ કે વાંચીએ છીએ, સમજીએ છીએ અને સમજાવીએ છીએ, એનો મૂર્તિમાન દાખલો મહંત સ્વામી મહારાજ જેવા ગુરુઓ હોય છે. એના શરણે જવાથી આ બધી વિદ્યાઓ છે ને એમને સિદ્ધ થઈ જાય છે. તો શાસ્ત્રો એમ કહે છે કે તમે ફક્ત શાસ્ત્રો વાંચશો પણ ગુરુ વગર શાસ્ત્ર સમજશો કેવી રીતે? શાસ્ત્રો મહાન છે, એને સમજવા માટે યોગ્ય ગુરુની આવશ્યકતા છે. એટલે ઉપનિષદે એમ કીધું, યસ્ય દેવે પરાભક્તિ યથા દેવે તથા ગુરુ. જેવી ભગવાનને વિશે આપણને ભક્તિ છે, પ્રેમ છે, એવો ગુરુને વિશે કરવો. કારણ એટલું છે અહીંયા કે ગુરુ ભગવાનનો મહિમા સમજાવે છે. એટલે તમે જોશો, ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ગુરુને પરબ્રહ્મ તુલ્ય આદર આપ્યો છે, કારણ કે એ પરબ્રહ્મનો મહિમા સમજાવે છે, ભગવાનનો મહિમા સમજાવે છે, ભગવાનને પોતાના આત્મામાં ધારણ કરી રાખે છે. એમનું પોતાનું આચરણ પવિત્ર હોય છે. તો જેનું આચરણ પવિત્ર હોય, સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞા પ્રમાણેનું હોય, પંચવર્તમાનના ધારક હોય, જેના જીવનમાં કોઈ પણ પ્રકારની વાસના ન હોય, દ્વેષ ન હોય, ક્રોધ ન હોય, જે ખૂબ જ શાંત હોય, પરમ હિતકારી સંત હોય, સમાજના સંત હોય, ભગવાનના સંત હોય, એના શરણે જવાથી બધા જ પ્રશ્નોનું સમાધાન છે. અને પછી શાસ્ત્રો પણ આનંદ આપે છે, પછી પરંપરાઓ પણ આનંદ આપે છે. એટલે ગુરુ, યોગ્ય ગુરુ, સાચા સંત એનો ઉત્તર છે. અને એ યોગ્ય ગુરુ અને સાચા સંત અનેક ભારતની અંદર અનેક આવા ગુરુ અને સંત હશે, પણ આપણે જેને જોયા છે, આપણે જેનો અનુભવ કરીએ છીએ, એ પ્રમુખ સ્વામી મહારાજ હતા. અને આજે મહંત સ્વામી મહારાજ છે. એમના શરણે જવાથી, એમની આજ્ઞા પાળવાથી બધું જ પ્રાપ્ત થઈ શકે એમ છે. મહામહોપાધ્યાય પૂજ્ય ભદ્રેશદાસ સ્વામીજી આપણને જણાવ્યું, અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત એ વૈદિક સનાતન સિદ્ધાંત છે. તેથી જ જ્યારે જ્યારે તેઓ પંડિતોને મળતા, વિદ્વાનોને મળતા, ત્યારે આ દર્શનની માહિતી, આ દર્શનનું જ્ઞાન પ્રાપ્ત કરીને તેઓ ખૂબ જ પ્રભાવિત થતા. આવો આવા કેટલાક પંડિતો અને વિદ્વાનોના સ્વાનુભવોને આપણે માણીએ વિડીયોના માધ્યમ દ્વારા. दुनिया में 3 तरह की किताबें लिखी जाती हैं. 90% किताबें ऐसी होती है, आप जितने पढ़ते जाएं उतने बेवकूफ़ होते जाते हैं. और 9% किताब ऐसे होते हैं जिसको पढ़ने से समझ में कुछ आता है, लेकिन उसको दूर के पढ़ने की ज़रूरत नहीं होती है. लेकिन दुनिया में कोई 1% किताब ऐसी लिखी जाती है जो कालातीत होता है. न तो वो समय में पैदा हुआ है, न तो वो समय में अंत हो जाएगा. आपने जो इतिहास आज लिखा है वो इतिहास काल के अंत तक अंत नहीं हो जाएगा. The Swaminarayan Bhashyam and the Swaminarayan Siddhanta Sudha, written by Bhadresh Swami, is a very clear presentation of Bhagavan Swaminarayan's darshana, as distinct from other schools of Vaishnava Vedanta, and is to be known as Akshara Purushottama Darshana. The Swaminarayan Siddhanta Sudha is written in very lucid, not unnecessarily complex Sanskrit, and the overall style is reminiscent to me of the clarity and eloquence of the Shankaracharya's Bhashya writing, which lends Bhadresh Swamiji's work a good deal of gravity, authority, and power to those who can read and appreciate Sanskrit. It fits exactly what a bhashya should be. Now, another thing that characterizes
Bhadresh Das's work, in contrast to a typical other sort comparable work, is the lack of animosity. यह दिव्य ग्रंथ इस सदी का सर्वश्रेष्ठ ग्रंथ है। हम इतना कह सकते हैं, सभी विद्वानों ने यह प्रमाणित किया कि स्वयं अक्षर पुरुषोत्तम महाराज पूज्य भद्रेश स्वामी जी के हृदयारविंद में अधिष्ठित होकर के इस ग्रंथ की रचना की। पूज्य भद्रेश स्वामी द्वारा प्रणीत प्रस्थान त्रयी भाष्य का अध्ययन किया और जब मैंने चिंतन किया, मनन किया, मुझे लगा कि यह संपूर्ण जितने भी भाष्य इससे पहले लिखे गए हैं वो सभी भाष्यों का सार, निचोड़ इसमें आ गया है। आज यहां पर बैठे हुए सभी विद्वानों को आप देखिए, कोई अद्वैती है, कोई द्वैती है, कोई विशिष्टाद्वैती है, कोई शुद्धाद्वैती है, कोई अचिंत्य भेदाभेदाद्वैती है, कोई द्वैताद्वैती है, लेकिन सभी को लग रहा है कि अक्षर पुरुषोत्तम दर्शन मेरा है। ये पूरे के पूरे अध्यात्म, दर्शन और भारतीय संस्कृति का भाष्य है। जितने भी हमारे शास्त्र हैं केवल विद्वानों की अपने कथन की विचारधारा को ही प्रकट करते हैं, ऐसा नहीं है। वो समग्रता को, संपूर्ण भारतीयता को प्रकट करते हैं, संपूर्ण मानवता के लिए जो उपादेय है उसको प्रकट करते हैं। और यही कार्य इस युग में स्वामी भद्रेश दास जी ने किया। हृदय की बात यह है कि यह उनका युगांतरकारी एक भाष्य है जो पुनः इस संस्कृत विद्या को उज्जीवित करने वाला भाष्य होगा। पुनः एक नई श्रृंखला विद्वानों की आएगी जो फिर से इसको भारत को ऐतिहासिक काल की धरोहरों की तरह से प्रसिद्ध कर देगा। आरंभ में वो पुस्तक दिया मुझे, मैंने पढ़ने के आरंभ किया और आरंभ किया, छोड़ने का मन ही नहीं होता। 3 दिन तक दिन भर ये पुस्तक का पढ़ा। मेरा अभिप्राय यह हुआ है, अभी तक हमारा धार्मिक समाज में षड दर्शन, मीमांसा से लेकर द्वैताद्वैत विशिष्टाद्वैत तक षड दर्शन का प्रसिद्धि है, वैदिक दर्शन का। ये दर्शन जो वाद ग्रंथ लिखा है, प्रकरण ग्रंथ प्रदेश शास्त्र ने, वो 7वां दर्शन है, सप्तम दर्शन विदम ये लिखा है। ये मेरा अभिप्राय है, ऐसा कोई बात उधर नहीं है। जो सिद्धांत है स्वामीनारायण का वचनामृत में है, तो बाबा सिद्धांत बहुत है, अभी अपना कल्पना है, उसका आधार नहीं है। लेकिन स्वामीनारायण का सिद्धांत जो वचनामृत से खोज कर उन्होंने देखा, सभी सिद्धांत को आधार उपनिषद वाक्य को लेकर, गीता वाक्य को संवाद बताकर सिद्धांत किया भद्रेश दास ने। तो ये जो लिखा है भद्रेश दास ने वो आपका सिद्धांत है, मेरा सिद्धांत है, भारतीय सिद्धांत है। स्वामीनारायण का जो विचारधारा है प्रमाणबद्ध, उसमें निबद्ध है। तेनैव उक्तम अहम तस्य गुरुः इति। स्वामीनारायण महाभागोपि क्वचित् अध्ययन नाटकं कृतवान्, तद्वत् किंचित अधीतं मन्निकटे तेन। परंतु लेकिन मैं गुरु है, वो शिष्य है, ये बताने को मुझे संकोच है। अभी दो गुरु जो काम नहीं किया वो किया शिष्य ने। ऐसा योगदान भारतीय दार्शनिक प्रपंचे यत् योगदानं कृतं तेन, बहुत बड़ा योगदान किया। ये जो योगदान किया है, इसमें आपके साथ मैं भी आभारी हूँ और समस्त दार्शनिक प्रपंच उनके आभारी है। इसका बड़प्पन यह है कि संस्कृत में अभी आपने देखा कि हमारे शास्त्रों में अद्वैत वेदांत, द्वैत वेदांत, विशिष्टाद्वैत, शुद्धाद्वैत, द्वैताद्वैत, ये वेदांतों के जो ग्रंथ थे ये कई साल पुराने हो गए, कई शतकों से बीच में पूरी खाई पड़ी है, एक भी ग्रंथ का निर्माण नहीं हुआ था शास्त्र ग्रंथ का। ये पहली बार कई शतकों के बाद में पहली बार इस ग्रंथ का निर्माण हो रहा है। ये अपने आप में एक बहुत बड़ी बात है।
पहली बात मैं कहूंगा कि इस ग्रंथ का अभिप्राय यदि मुझसे पूछा जाए तो मैं इतना ही कहूंगा कि अतुलनीय शास्त्र ग्रंथ है, इसकी तुलना नहीं हो सकती, ऐसा ये शास्त्र ग्रंथ है। दूसरा एक सबसे बड़ा महत्व मैं बताता हूं इस ग्रंथ का कि साधु भद्रेश जी ने जो ग्रंथ निर्माण किया है, इस ग्रंथ का वैशिष्ट्य है कि अन्य मत का कहीं भी खंडन नहीं किया, अन्य मत का आदर किया है। समन्वय करना यानी अन्य अनेक लोगों के मत रहते, आदत यह रहती विद्वानों की कि मैं जो बोलूंगा वही प्रमाण, ये जो रहती वैसा नहीं है, सभी विषयों का समन्वय किया है। और भाषा तो इतनी सरल है, संस्कृत पूरा संस्कृत ग्रंथ है मगर भाषा इतनी सरल है कि मुझे एकदम रामायण की भाषा की याद आई। रामायण की भाषा अत्यंत सरल सुबोध है, वैसी ही भाषा उन्होंने लिखी है। और फिर मुझे कहना है कि इसका वैशिष्ट्य यह है कि कारिकाओं में लिखा है, और कारिका हमें कंठस्थ करना बड़ा आसान होता है। छोटी छोटी कारिकाएं होती है, जैसे व्याकरण के सूत्र होते हैं वैसी कारिकाओं में लिखा है। दूसरा एक मजे की बात देखिए कि शास्त्र ग्रंथ लिखने वाले सामान्यतः कवि नहीं होते। यहाँ पे इतना सुंदर काव्य रचना की है भद्रेश जी ने कि आप पढ़ोगे तो ऐसा लगता है कि यह कवि ने लिखा है या शास्त्री ने लिखा है। इतना सुंदर काव्य रचना उसमें हमें देखने मिलती है, उत्तम काव्य है। और दूसरी सबसे मजे की बात है कि विषय की स्पष्टता उसमें झलकती है कि जो विषय जिसको लिखना है उसका पूरा तरह से अध्ययन हुआ है, तो विषय की लिखने वाले के विषय की स्पष्टता झलकती है। मैं इसलिए बता रहा हूं कि जिसको लिखते वक्त स्वयं विषय समझा नहीं, वो इतना कठिन करके लिखता है कि अगले वाले को भी ना समझे और मुझे विद्वान बोले, मगर जिसको विषय पूरी तरह समझा है वो ज्यादा से ज्यादा सरल करके दिखाता है। हमारे जो काशी विद्वत परिषद के अध्यक्ष हैं, उन्होंने महाराज जी के उस ग्रंथ का अवलोकन किया। इसके बाद वो ग्रंथ हमारे परिषद के जितने भी सदस्य थे सबको एक एक प्रति दी गई। लोगों ने उस ग्रंथ को देखा। इसको देखते हुए हमारे काशी विद्वत परिषद के सभी सदस्यों ने एक निर्णय लिया कि इस तरह का अद्वितीय ग्रंथ जो अक्षर पुरुषोत्तम सिद्धांत को दर्शित कर रहा है, प्रदर्शित कर रहा है, ऐसे संत का काशी में सम्मान होना चाहिए। अक्षर पुरुषोत्तम सिद्धांत के प्रथम प्रवर्तक आचार्य के रूप में काशी विद्वत परिषद इनको मान्यता देती है। काशी विद्वत परिषद ने कहा यह अभूतपूर्व ग्रंथ है। भारत की जो विद्या परंपरा है इसमें सर्वोच्च स्थान इस ग्रंथ को मिलना चाहिए। यह काशी ने प्रमाणित कर दिया। ग्रंथ के बारे में क्या बताऊं, उसको पढ़ने के बाद अनुभव होता है और लगता है कि मेरे पास शब्द ही नहीं कि ऐसा ग्रंथ तो देखा नहीं। शांकर वेदांत को अद्वैत दर्शन कहते हैं, रामानुज वेदांत को विशिष्टाद्वैत दर्शन कहते हैं, माध्व वेदांत को द्वैत दर्शन कहते हैं। ठीक उसी प्रकार स्वामीनारायण वेदांत को अक्षर पुरुषोत्तम दर्शन कहा जाता है। दो दो नाम इन सारे सिद्धांतों के हैं दर्शन के नाम से। उसी तरह से इसको क्या व्याकरण, क्या न्याय, क्या मीमांसा, सारे ग्रंथों के तात्पर्य को आपने यहाँ अपने संप्रदाय के सिद्धांत की परिपुष्टि के लिए साधन बनाया और इसकी रचना की। भारतीय विद्या परंपरा में वस्तुतः यह पहला अवसर है जब संपूर्ण प्रस्थान त्रयी का भाष्य लिखने वाला आचार्य अपने संप्रदाय का वादक ग्रंथ लिख रहा है। यह पहली बार हुआ है। मेरे कहने का मतलब पहली बार का मतलब पूरी परंपरा को मैं कर रहा हूं, वेद से लेकर अब तक यह पहली बार हुआ। दर्शन शास्त्र पर यहाँ के महामहोपाध्याय भद्रेश स्वामी जी ने जो एक भाष्य रचना की, संभवतः आज के युग में यह प्रथम कार्य है। प्रमुख स्वामी का वैभव शायद अद्वितीय होगा संसार में, कौन नहीं जानता है। लेकिन ये शास्त्रगम्य परिश्रम के द्वारा जो इन महापुरुषों ने उसके भाष्य के रूप में परिणत किया, ये युग की धारा से उलटी बहनी शुरू हो गई और सबने जाना कोई सिद्धांत प्रतिपादित किया। बहुत श्रम होता है किसी सिद्धांत के प्रतिपादन करके लिखने में। तो लिखना ही अब पुस्तक का प्रकाशन ही ये सिद्ध कर दिया ये चीज पहले कहीं नहीं है, कहीं से नकल की संभावना ही नहीं है। ये चीज नई पैदा हुई, किसी का भी नहीं है, ऐसा ये नौ पंथ है। हमारे जो महामहोपाध्याय भद्रेश साधु भद्रेश महाराज जी हैं,
इनका जो निरूपण है, निर्माण कार्य है, उसी परंपरा में, जिस परंपरा में आद्य शंकराचार्य ने हमारी भारतीय परंपरा की रक्षा के लिए भाष्यों का निर्माण किया, उसी तरह उसी परंपरा उपनिषद मार्ग को बिना छोड़े, वैदिक मार्ग को बिना छोड़े उसका अनुमोदन करते हुए और उसकी सरल भाषा में, अपने संस्कृत भाषा में उसका निरूपण किया। यह निरूपण बहुत मान्यतम है, हम लोगों के लिए उपासनीय है। अक्षर पुरुषोत्तम सिद्धांत का ये जो प्रतिपादक ग्रंथ है, इस ग्रंथ के समर्थन में हमारी काशी विद्वत परिषद जो आज अपना समर्थन अभिलेख महाराज जी को ताम्रपत्र में हम लोगों ने बनवाया है, इसको इस दृष्टि से महाराज जी को जो ये सम्मान पत्र, समर्थन पत्र काशी विद्वत परिषद के द्वारा ताम्रपत्र में पहली बार दिया जा रहा है। यदा गुणातीतमाप्नोति गुणातीतो भवति, अज्ञानस्य पारमाप्नोति ज्ञानमाप्नोति, सहजानन्दमनुभवति अनुभवति सहजानन्दम्। ओम शांति शांति। આપણે મહામહોપાધ્યાય પૂજ્ય ભદ્રેશદાસ સ્વામીજીના ખૂબ ખૂબ આભારી છીએ. તેમણે આપણને પ્રશ્નોત્તરીનો લાભ આપ્યો. શાસ્ત્રીય સમર્થન અને વિદ્વાનોની અનુભૂતિના વિચારથી આપણને આપણા અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંતની સચ્ચાઈમાં પ્રતીતિ આવે છે. સિદ્ધાંતને ઉજાગર કરનારા વૈદિક વચનોમાં વિશ્વાસ વધે છે અને પરિણામે તે વચનો દ્વારા સમજાવવામાં આવતા અક્ષર અને પુરુષોત્તમના સ્વરૂપની સમજણ વધે છે. પ્રાપ્તિના વિચારનું આ બીજું પગથિયું છે. આવો અક્ષર અને પુરુષોત્તમના અલૌકિક સ્વરૂપને શાસ્ત્રના વચનોમાં, સિદ્ધાંતના વચનોમાં વિશ્વાસ લાવીને દૃઢાવીએ. સિદ્ધાંત ગાન દ્વારા આપણે સૌ સામૂહિક રૂપે આ સિદ્ધાંત ગાનમાં જોડાઈશું. अक्षर पुरुषोत्तम सिद्धांत गानम. હવે બ્રહ્મ વિદ્યાની વ્યાખ્યા કરીએ છીએ, જેનાથી અક્ષર અને પુરુષોત્તમનું તત્વે કરીને જ્ઞાન થાય તે જ બ્રહ્મ વિદ્યા. येनाक्षरं पुरुषं वेद, येनाक्षरं पुरुषं वेद, सत्यं प्रोवाच, सत्यं प्रोवाच, तां तत्त्वतो ब्रह्म विद्यां, तां तत्त्वतो ब्रह्म विद्यां. હવે અક્ષર બ્રહ્મનો મહિમા કહેવામાં આવે છે. અક્ષર બ્રહ્મમાંથી સમગ્ર વિશ્વની ઉત્પત્તિ થાય છે. अक्षरात् सम्भवतीह विश्वम्, अक्षरात् सम्भवतीह विश्वम्. સૂર્ય, ચંદ્ર, પૃથ્વી, અંતરિક્ષાદિ સર્વે અક્ષર બ્રહ્મના પ્રશાસનમાં રહે છે. एतस्य वा अक्षरस्य प्रशासने गार्गि, एतस्य वा अक्षरस्य प्रशासने गार्गि, सूर्याचन्द्रमसौ विधृतौ तिष्ठतः, सूर्याचन्द्रमसौ विधृतौ तिष्ठतः. एतस्य वा अक्षरस्य प्रशासने गार्गि, एतस्य वा अक्षरस्य प्रशासने गार्गि, द्या वा पृथिव्यौ विधृते तिष्ठतः, द्या वा पृथिव्यौ विधृते तिष्ठतः. દિવ્ય અક્ષરધામમાં સકલ જીવ ઈશ્વરોના આત્મ સમાન આ અક્ષર બ્રહ્મ સર્વાંગ સંપૂર્ણ શરીર સહિત મૂર્તિમાન થકા વિરાજમાન છે. दिव्ये ब्रह्मपुरे ह्येष व्योम्यात्मा, दिव्ये ब्रह्मपुरे ह्येष व्योम्यात्मा, प्रतिष्ठितः, प्रतिष्ठितः, मनोमयः प्राणशरीरनेता, मनोमयः प्राणशरीरनेता. હવે પરબ્રહ્મ પુરુષોત્તમના મહિમાનું ગાન કરવામાં આવે છે. સર્વથી પર એવા અક્ષર બ્રહ્મથી પણ પુરુષોત્તમ પર છે. अक्षरात् परतः परः, अक्षरात् परतः परः.
એ પુરુષોત્તમ કરતાં કોઈ પર નથી. એ પરાકાષ્ઠા છે, એ શ્રેષ્ઠ પ્રાપ્તિ છે. પુરુષાન્ન પરમ કિંચિત પુરુષાન્ન પરમ કિંચિત સા કાષ્ઠા સા પરાગતિઃ સા કાષ્ઠા સા પરાગતિઃ. હવે અક્ષર બ્રહ્મ સ્વરૂપ ગુરુ હરિના મહિમાનું ગાન કરવામાં આવે છે. બ્રહ્મ વિદ્યા પામવા માટે શ્રોત્રિય અક્ષર બ્રહ્મ સ્વરૂપ અને પરબ્રહ્મમાં નિષ્ઠાવાળા ગુરુના શરણે જવું જોઈએ. તદ્વિજ્ઞાનાર્થમ તદ્વિજ્ઞાનાર્થમ સગુરુમેવાભિગચ્છેત સમિત્પાણિઃ સગુરુમેવાભિગચ્છેત સમિત્પાણિઃ. શ્રોત્રિયમ બ્રહ્મ નિષ્ઠમ શ્રોત્રિયમ બ્રહ્મ નિષ્ઠમ. એ અક્ષર બ્રહ્મ મુમુક્ષુઓને સંસારથી પાર જવા માટે સેતુ સમાન છે. યહ સેતુરીજાનાનામ યહ સેતુરીજાનાનામ અક્ષરમ બ્રહ્મ યત્પરમ અક્ષરમ બ્રહ્મ યત્પરમ અભયમ તિતીર્ષતામ પારમ અભયમ તિતીર્ષતામ પારમ નાચિકેતમ શકેમહી નાચિકેતમ શકેમહી. જેવી પરમાત્માને વિશે પરાભક્તિ છે તેવી અક્ષર બ્રહ્મ ગુરુને વિશે જેને થાય તેને શાસ્ત્રમાં કહેલ બધા જ અર્થોનો હૃદયમાં પ્રકાશ થાય છે. યસ્ય દેવે પરાભક્તિર યસ્ય દેવે પરાભક્તિર યથા દેવે તથા ગુરૌ યથા દેવે તથા ગુરૌ તસ્યૈતે કથિતા હ્યર્થાઃ તસ્યૈતે કથિતા હ્યર્થાઃ પ્રકાશન્તે મહાત્મનઃ પ્રકાશન્તે મહાત્મનઃ. પ્રાપ્તિના વિચારના બીજા પગથિયે શાસ્ત્ર વચનોને આધારે આપણે અક્ષર અને પુરુષોત્તમના દિવ્ય સ્વરૂપોનું મનન કર્યું. શાસ્ત્રોમાં જે અલૌકિક માયાતીત સ્વરૂપોનું વર્ણન છે તે બંને સ્વરૂપો અક્ષર અને પુરુષોત્તમ આજે આપણને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ સ્વરૂપે મળ્યા છે. શાસ્ત્રકથિત સ્વરૂપ મહિમાનો પ્રગટ પ્રત્યક્ષ સત્પુરુષમાં જ્યારે સમન્વય કરીએ છીએ ત્યારે આપણને અત્યંત ધન્યતાનો અનુભવ થાય છે. શાસ્ત્ર માત્ર જેનો નિર્દેશ કરે છે, શાસ્ત્રજ્ઞઓ જેને શાસ્ત્રો દ્વારા શોધે છે તે તો આપણી નજર સામે ભીને વાને વિચરે છે, આપણને પ્રગટપણે સુખ આપે છે. આવો આ ધન્યતાની અનુભૂતિને પ્રથમ પરમ પૂજ્ય વિવેક સાગર સ્વામીના અનુભવ દ્વારા અને ત્યારબાદ બ્રહ્માનંદ સ્વામીના એક કીર્તન દ્વારા માણીએ. કીર્તનના શબ્દોને અંતરમાં ધારી કૃતાર્થતાનો અનુભવ કરીએ. સ્વામિનારાયણ ભગવાનની જય. ઈસવીસન 1965ની આ વાત છે. એ વખતે મેં દાદરમાં રહીને અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્કૃત મહાવિદ્યાલયની અંદર સંસ્કૃતનો અભ્યાસ કરતા હતા અને ભારતીય વિદ્યાભુવન મુંબઈ એની પરીક્ષાઓ આપતા હતા. અને એ વખતે અમારે વેદાંતની અંદર શાસ્ત્રીય કક્ષાની પરીક્ષાઓ આપવાની હતી. અને એ વખતે માટુંગા એમાં વાણી વિહાર વિદ્યાલય હતું અને નપુ ગાર્ડનની સામે. અને એમાં પંડિતરાજ ગોપાલાચાર્યજી જેઓ મધ્ય સંપ્રદાયના પ્રકાંડ પંડિત હતા એમની પાસે અમે ભણતા હતા. અમે રોજ ચાલીને જતા અને ચાલીને પાછા આવતા. હવે ત્યાં ઉપનિષદના વર્ગો ચાલતા હતા અને એમાં એતસ્ય અક્ષરસ્થ પ્રશાસને ગાર્ગી સૂર્યાચંદ્રમસૌ વિદ્યુતૌ તિષ્ઠતઃ ઇત્યાદિક એ અક્ષર બ્રહ્મના મહિમાના શ્લોકો ભણવાના આવેલા. અને આપણે જાણતા હતા કે અક્ષર બ્રહ્મ એ આપણી ગુણાતીત પરંપરામાં મૂળ અક્ષરમૂર્તિ ગુણાતીતાનંદ સ્વામી અને ત્યાર પછી આપણી આખી પરંપરા જે વખતે યોગીજી મહારાજ હતા
એને આપણે સમજતા હતા. હવે આ એક વખતે આ ભણીને અમે ચાલતા ચાલતા આવતા હતા અને ત્યાં તિલક બ્રિજ આવે છે. એ તિલક બ્રિજની અંદર નીચેથી પસાર થઈએ પછી તરત જ આપણું મંદિર દેખાય. હવે એ વખતે એ જૂનું મંદિર હતું, અત્યારે જે છે એવું મંદિર નહીં, પરંતુ એ બંગલો જ હતો અને એમનું નામ આપણે અક્ષર ભવન રાખેલું. અને એમાં યોગીજી મહારાજ એ વખતે ત્યાં જ બિરાજમાન હતા. એટલે બીજા માળે યોગીજી મહારાજની રૂમ ત્યાં હતી અને ત્યાં બિરાજતા હતા. અને કોણ જાણે એમ હું એ પુલ નીચેથી પસાર થતો હતો અમારા સહાધ્યાયીઓ સાથે. અને એ વખતે મને એકદમ એક વખત આપ જે ઉપનિષદના મંત્રો સ્ફુરાયમાન થઈ ગયા અને એકદમ રૂવાડા ઊભા થઈ ગયા કે આ અક્ષર બ્રહ્મ, આ જેના પ્રશાસનથી કેટલા બધા અનંતકોટી બ્રહ્માંડોનું મહારાજની આજ્ઞાથી આ બધું સંચાલન ચાલે છે, ત્યારે એ અક્ષર બ્રહ્મ અત્યારે યોગીજી મહારાજ છે. અને આ નાના મકાનની અંદર ઉપર બીજા માળે એ બિરાજમાન છે. આ એક વિચાર આવી ગયો ને, આમ ઝણઝણાટી થઈ ગઈ અને આનંદ વ્યાપી ગયો. આંખમાંથી આમ આંસુ જેવું આવી ગયું. અત્યારે પણ મારા રૂવાડા ઊભા થઈ જાય છે. અને આ અનુભવ મને ફક્ત એક જ વખત થયેલો, એક જ વખત, પણ મારી આખી જિંદગીનો અનુભવ. અને એ અનુભવના આધારે આપણે નક્કી કર્યું કે અક્ષર છે એ પૃથ્વી ઉપર જતા નથી, એના દ્વારા હંમેશા ભગવાન પ્રગટ રહ્યા છે. ત્યાર પછી પ્રમુખ સ્વામી મહારાજ વિશે પણ એવો જ ભાવ રહ્યો અને અત્યારે મહંત સ્વામી મહારાજ વિશે પણ એવો ભાવ છે. એટલે આ પ્રાપ્તિનો આવો એક વિચાર એક વખત જે આવી ગયેલો એ મારા જીવનનું આખું ભાતું બની ગયું. સ્વામિનારાયણ ભગવાનની જય. હે મહારાજ, હે સ્વામી, શાસ્ત્રોમાં જે પરમાત્મા પરબ્રહ્મના સ્વરૂપનું વર્ણન છે, જે ભગવાનને વેદાંત શાસ્ત્રો મન, વાણી, ઇન્દ્રિય, અંતઃકરણથી અગોચર કહે છે, જે ભગવાનને ન્યાયશાસ્ત્રો અનુમાનથી સિદ્ધ કરવાનો પ્રયત્ન કરે છે, તે જ ભગવાન, તે જ પરબ્રહ્મ પુરુષોત્તમ આજે સંતો ભક્તોની વચ્ચે, અમારી વચ્ચે અમારા જેવા થઈને રહે છે. સ્વામી, સર્વ સુખના નિધાન, સર્વ આનંદના ધામ એવા સહજાનંદ સ્વામી અમને આપના દ્વારા મળી ગયા. એ અલૌકિક સુખમય મૂર્તિ, અલૌકિક રસમય સલુણી મૂર્તિ અમને સાક્ષાત મળી ગઈ. સજાનંદ સુખકારી રે સલુણી છબી, સજાનંદ સુખકારી રે સલુણી છબી. વેદાંતી અરૂપી કે છે ન્યાય અનુમાને લે છે, વેદાંતી અરૂપી કે છે ન્યાય અનુમાને લે છે, તે આવાલો સંતો મારે છે રે સલુણી છબી. સજાનંદ સુખકારી રે સલુણી છબી. જે ભગવાન મોટા મોટા યોગીઓના ધ્યાનમાં નથી આવતા, જેના મહિમાના પારને કોઈ પામી શકતું નથી, એ પરબ્રહ્મ પુરુષોત્તમ ભગવાન અમને સાક્ષાત મળી ગયા. તે મનોહર મૂર્તિ મહારાજ તો મનુષ્યાકારે આ ભીને વાને અમારી સામે દેખાય એ જ છે.
निगम कहे हनुमाने मुनिवर ने नवे ध्याने निगम कहे हनुमाने मुनिवर ने नवे ध्याने हे आवालो विने वाने रे सलुणी छवि सजानंद सुखकारी रे सलुणी छवि। જે સકલ સૃષ્ટિના કર્તા છે, જેમની મરજી વિના સૂકું પાંદડું પણ હલવાને સમર્થ નથી, એવા પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામી છે. તેઓ સર્વના આધાર છે, સર્વવ્યાપક છે અને સર્વમાં રહેલા હોવા છતાં પણ સર્વથી નિર્લેપ છે. તે સહજાનંદ સ્વામી અમને પ્રકટ રૂપે પ્રત્યક્ષ રૂપે મળ્યા છે. સર્વ કરતા સર્વાધારો સર્વમાહી સર્વથી ન્યારો સર્વ કરતા સર્વાધારો સર્વમાહી સર્વથી ન્યારો પ્રગટ રૂપ તે આપ્યારો રે સલોણી છબી સજાનંદ સુખકારી રે સલોણી છબી. જે સર્વના જીવન પ્રાણ છે, સર્વના અંતર્યામી છે, સર્વના કારણ છે, સર્વ નામ જેમના છે, એવા સર્વોપરી સહજાનંદ સ્વામી અમને સાક્ષાત મળ્યા છે. સ્વામી સમગ્ર દુનિયા પરોક્ષપણે જેનું ભજન કરે છે, જેની પ્રાપ્તિ માટે કઠોર સાધના કરે છે, એવા ભગવાનને પ્રત્યક્ષપણે પામીને અમે કૃતાર્થ થયા છીએ. જગ જીવન અંતર જામી નામ સર્વનો છે નામી જગ જીવન અંતર જામી નામ સર્વનો છે નામી તે આ બ્રહ્માનંદનો સ્વામી રે સલોણી છબી સહજાનંદ સુખકારી રે સલોણી છબી સહજાનંદ સુખકારી રે સલોણી છબી. આજની સભામાં આપણે પ્રાપ્તિના વિચારના પ્રથમ પગથિયે સિદ્ધાંતની શાસ્ત્રીયતાને આધારે સચ્ચાઈની પ્રતીતિ કરી. દ્વિતીય પગથિયે સત્ય સિદ્ધાંતના વચનો દ્વારા અક્ષર અને પુરુષોત્તમના સ્વરૂપોમાં વિશ્વાસ દ્રઢાવ્યો અને અંતિમ પગથિયે તે સ્વરૂપોની પ્રત્યક્ષ પ્રાપ્તિ પ્રતીતિથી સર્વાર્થ સિદ્ધિનો કૃતાર્થપણાનો અનુભવ કર્યો. આવતીકાલે આપણે આ સર્વશાસ્ત્રોના સારરૂપ વચનામૃતની સચ્ચાઈના આધારે પ્રાપ્તિના વિચારને આગળ વધારશું. ત્યાં સુધી સૌને જય સ્વામિનારાયણ. गुणातीतं गुरुं प्राप्य ब्रह्मरूपं निजात्मनः विभाव्यदासभावेन स्वामिनारायणं भजे. श्रीहरिं साक्षरं सर्वदेवेश्वरं भक्तिधर्मात्मजं दिव्यरूपं परं शान्तिदं मुक्तिदं कामदं कारणं स्वामिनारायणं नीलकण्ठं भजे. श्रीहरिं